મિત્રો, ગુણોત્સવના કારણે તમે જાતે જ તમારી શાળાની બાળકની ગુણવત્તાની મૂલવણી કરી શકો છો. તમારી ધ્યાનમાં આવ્યું છે કે ત્રુટીઓ ક્યાં છે, ક્યાં પાસા ઉપર વિશેષ પરિશ્રમની જરૂર છે. આપણે આ માટે મંથન શું મંથન કરીશું તો તાજા પરિણામો આવ્યા વગર નહીં જણાવે. શિક્ષક મિત્રો, હું સ્પષ્ટ માનું છું કે શિક્ષકના અંતરાત્માના શિક્ષકની સાચી નિષ્ઠા ધબકે જ છે. ભીતરની આ ઊર્જાને જગાવવા મારી અભિલાષા છે. ગુણોત્સવ એ મહત્તમ માધ્યમ છે. કારણ કે શિક્ષણની ગુણવત્તાને સમર્થન કરવાની સાથે એક શિક્ષક તરીકે, નિરીક્ષક તરીકે અને નવીન પ્રયોગોને ફળદ્રુપ કરો. બાળકમાં રચના કાવ્ય ગુણવૈયા તરીકે શાળામાં નવીનતા પર આયામોથી શાળાની તબક્કી શિક્ષણનું ઉર્જા કેન્દ્ર બનાવો. હું ઈચ્છું છું કે પ્રત્યેક સરકારી પ્રાથમિક શાળાનું શિક્ષણ શિક્ષક સંપર્ક કરે. સમગ્ર શિક્ષક પરિવાર સાથે મળીને શાળાની ગુણવત્તા નીચે લાવવાની તંદુરસ્ત સ્પર્ધાનું સાથી બને. ગુણોત્સવ ગુણોત્સવની જેમ સાર્થક બની રહેવાની છે. તમારી શાળા ઉત્તમ શાળાનું મોડેલ કેમ બને સાક્ષાત્કાર કરીએ. જય જય ગરવી ગુજરાત. તમારો સર નરેન્દ્ર મોદીના જય હિન્દ.